આ વિડીયોમાં બટેટા પૌવા બનાવવાની એકદમ અલગ જ રીત બતાવી છે, જેનાથી તમારા પૌવાનો સ્વાદ એકદમ બહાર જેવો આવશે. ઠંડા થયા પછી પણ પૌવા કોરા નહીં લાગે અને પૌવા ક્યારેય ચોટેલા નહીં બને. તો આ જ રીતે ઘરે બનાવજો. તો ચલો ફટાફટ રેસીપી જોઈએ. અત્યારે હું તમને બે જાતના પૌવા બતાવું છું. આ જે પૌવા છે તેને નાયલોન પૌવા કહેવાય છે, અને આ પૌવા પતલા હોય છે. તમે હાથમાં લેશો ને આવી રીતે અડશો તો પૌવા એકદમ પતલા અને એકદમ તરત તૂટી જાય તેવા ક્રિસ્પી હોય છે. અને આ છે તે તમે હાથમાં લેશો ને તો આવા જાડા પૌવા છે, તમે હાથમાં ફીલ પણ કરી શકશો. અને આ પૌવા જાડા હોય છે તેની સાથે સાથે થોડા કઠણ વધારે હોય છે. તો હંમેશા પૌવા બનાવવા માટે આપણે આ જાડા પૌવાનો યુઝ કરવાનો, જેથી આપણા પૌવા પલળ્યા પછી પણ લોંદો નહીં થઈ જાય. અત્યારે મેં એક મોટો બાઉલ એટલે કે 250 ગ્રામ જેટલા પૌવા લીધા છે. હવે આ પૌવાને આપણે ચાળી લઈએ. આ મેં અત્યારે ઘઉં ચાળવાની ચાળણી લીધી છે, અને જેનાથી પૌવાને આવી રીતે ચાળી લેવાના, કેમ કે તેમાં ઘણો કચરો હોય છે. તો આપણે ચાળશું નહીં તો કચરો પણ તેમાં રહી જશે. હવે આપણે આને ધોઈ લઈએ. આપણે આવી રીતે પાણી લેતા જવાનું, કોઈ પણ પોળું થોડું વાસણ લેવાનું ફ્રેન્ડ્સ, અને પાણી નાખતા જવાનું અને પછી ધોવાના, કારણ કે પૌવામાં બહુ વધારે પ્રમાણમાં ડસ્ટ અને કચરો હોય છે. તમે જોઈ શકો છો કેટલું અત્યારે ડોળું પાણી નીકળ્યું છે. હવે આ પાણીને આપણે કાઢી લેવાનું છે. અત્યારે આપણે તેની અંદર 1 ચમચી જેટલું થોડું પાણી રહે ને તેટલું રાખવાનું છે. આપણે ટોટલી નહીં નિતારી દઈએ, થોડું પાણી અંદર રહેવા દેશું. બસ હવે ફ્રેન્ડ્સ આટલું પાણી છે તે આપણે અંદર રહેવા દઈએ છીએ. ફ્રેન્ડ્સ ઘણીવાર આપણા પૌવા ખૂબ જ ચોટેલા બને છે, તો તેનું કારણ એ જ છે કે આપણે આ પૌવાને છે ને પલાળી રાખીએ છીએ. ધોઈને તરત પાણી નથી કાઢી લેતા. પૌવાને હંમેશા ધોઈ તરત પાણીમાંથી કાઢી લેવાના. જો પૌવાને પલાળશો તો તે બહુ જ સોફ્ટ થઈ જશે, અને પછી તમે જ્યારે બનાવશો ને ત્યારે બહુ ચીપકેલા બનશે. તો આ એક બહુ કામની ટ્રીક છે, તમે ચોક્કસ કરજો. ફ્રેન્ડ્સ હવે તમને એક સિક્રેટ વસ્તુ કહું કે આ પૌવા છે તે બન્યા પછી ફીકા અને અંદરથી મોળા ના રહે તેની માટે આ 1 નાની ચમચી મીઠું અત્યારે જ એડ કરી દઈએ છીએ, અને તેની જ અંદર આ 1 ચમચી ખાંડ પણ એડ કરી દઉં છું. આ બંનેને આપણે હળવા હાથેથી થોડું મિક્સ કરી દઈએ. આવું કરવાથી ગળપણ અને મીઠા બંનેનો સ્વાદ આપણા પૌવામાં આવી જશે. તમે આમ પણ કરી શકો છો. આ પૌવાને આપણે ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપીએ. આ એક બટેકાની ધોઈને છાલ કાઢી લીધી છે. હવે તેના ટુકડા કરીએ. આપણે તેના બહુ મોટા ટુકડા નહીં કરીએ ફ્રેન્ડ્સ, થોડા ચોરસ જેવા ટુકડા કરશું. અત્યારે એક નોનસ્ટિક પેન લીધું છે અને મીડિયમ ફ્લેમ રાખી છે. તેની અંદર આ 3 ચમચી જેટલું તેલ ઉમેરું છું. હવે આપણું તેલ થોડું ગરમ થઈ ગયું છે, તો તેની અંદર આપણે આ બટેટા નાખીએ. હવે આ બટેકાને આપણે આવી રીતે થોડા સેલો ફ્રાય કરી લઈએ. આવું કરવાથી ફ્રેન્ડ્સ તેનો ક્રંચ સરસ રહેશે અને ટેસ્ટ બહુ જ સરસ આવશે. હજી એક બીજી વસ્તુ કહું ફ્રેન્ડ્સ, તમારે જ્યારે આ બટેટા આવી રીતે સેલો ફ્રાય થાય છે ત્યારે એની ઉપર આવી રીતે ચપટી મીઠું ભભરાઈ દેવાનું, જેથી તમારા બટેટા છે તે અંદરથી બિલકુલ ફીકા નહીં લાગે. આપણે તેને મીડિયમ ફ્લેમ ઉપર ગોલ્ડન કરી લેવાના છે. જનરલી આપણે ઘરે પૌવા બનાવીએ તો કેવું કરીએ છીએ કે વઘાર કરી બટેકા નાખીએ, ડુંગળી ખાતા હોય તો ડુંગળી પણ નાખીએ, લીલા મરચાં નાખીને વઘાર કરી દઈએ, પછી પૌવા નાખીને હળદર મીઠું મરચું ભેળવી દઈએ. પણ તેમાં કેવું થાય છે કે પૌવા ઘણીવાર અમુક જગ્યાએથી બહુ મોળા લાગે છે, સરખા બધી જગ્યાએ મસાલા કોટ નથી થતા, અને પૌવાનો સ્વાદ અલ્ટિમેટલી બહુ સારો નથી આવતો. તો ફ્રેન્ડ્સ તમે આ રીતે એકવાર કરીને જોજો, તમને પૌવાનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે. હવે 2-3 મિનિટ પછી આપણે જોઈ લેવાનું કે બટેટા આપણા કેટલા ચડ્યા છે. આપણે જોઈ લેવાનું આવી રીતે ચપ્પુ નાખીને કે બટેટા આપણા કૂક થયા છે કે નહીં. અત્યારે આપણા બટેટા કૂક થઈ ગયા છે, તો હવે આપણે તેને કાઢી લઈએ. હવે અડધી વાટકી જેટલા સિંગદાણા છે તેને આ તેલમાં આપણે શેકી લઈએ. સિંગદાણાનો સ્વાદ ફ્રેન્ડ્સ બહુ જ સરસ લાગે છે. આવી રીતે તમે તળીને થોડા સિંગદાણા નાખશો પૌવામાં તો ઉપરથી સ્વાદ ને ક્રંચ બંને બહુ જ સરસ લાગશે. આપણે ફ્રેન્ડ્સ અત્યારે કોઈ તેલ વધારે નથી લીધું. આપણે આ જ તેલમાં જેટલું પૌવા બનાવવા માટે તેલ જોઈએ ને તેટલું જ તેલ લીધું છે, અને તેમાં જ આપણે આ પ્રોસીજર કરી રહ્યા છીએ. સિંગનો કલર થોડો બદલાય અને થોડી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને શેકવાની. આવી રીતે કડાઈને હલાવવાથી ફ્રેન્ડ્સ બધી સાઈડથી સિંગદાણા બરાબર તળાઈ જશે. હવે આ સિંગ આપણી થઈ ગઈ છે, તેને પણ આપણે કાઢી લઈએ. આવી રીતે થોડી નિતારીને આપણે તેને કાઢીશું. હવે 10 મિનિટ થઈ ગઈ છે આપણા પૌવા પલાળી. આપણે તેને ખોલી લઈએ. આવી રીતે તમારે કોઈ પણ કાંટા અથવા તો હાથની મદદથી તમે જોશો ફ્રેન્ડ્સ તો એકદમ ખીલેલા પૌવા થઈ ગયા છે. તમે જોઈ શકો છો. જુઓ, બધા પૌવાને એકવાર આવી રીતે મિક્સ કરી દેવાના. હવે જે કડાઈ અને તેલમાં આપણે બટેટા અને સિંગને ફ્રાય કર્યા તે જ તેલની અંદર હું હવે વઘાર કરું છું. 1/4 ચમચી જેટલી રાઈ એડ કરું છું. આ 1/4 ચમચી જેટલું જીરું એડ કરું છું. હિંગ એડ કરું છું. આ 5-6 લીમડાના પાન એડ કરું છું. આ 1 ચમચી તીખું લીલું મરચું જેને મેં સમારીને લીધું છે. આમાં આપણે લાલ મરચું ફ્રેન્ડ્સ નથી એડ કરતા. તીખાશ આપણે માત્ર લીલા મરચાની છે, તો તમે તીખાશ તમારી રીતે વધારે ઓછી કરી શકો છો.
હવે આ અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું અને ગેસની ફ્લેમ અત્યારે બંધ કરી દઉં છું. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની ફ્રેન્ડ્સ, નહીં તો આપણી હળદર બળી જાય. ફ્રેન્ડ્સ, હવે તમને એક એકદમ સ્પેશિયલ ટ્રીક કહું. આપણે તેની અંદર આ 3 ચમચી જેટલું પાણી ઉમેરી છીએ. 3 થી 4 ચમચી જેટલું ફ્રેન્ડ્સ તમારે પાણી ઉમેરવાનું. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે. આવી રીતે કરવાથી ફ્રેન્ડ્સ તમારા પૌવા લાંબો સમય સુધી સોફ્ટ રહેશે. આપણે જ્યારે ઓફિસ કે લંચ બોક્સમાં આપીએ છીએ ત્યારે પૌવા કોરા લાગે છે. આવું કરવાથી તમારા પૌવા ક્યારેય કોરા નહીં રહે, બહુ લાંબા સમય સુધી ફ્રેશ રહેશે. ફ્રેન્ડ્સ, તમને મારી આવી ટ્રેડિશનલ રેસીપી અને ટિપ્સ પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીસ તમને તરત મળે. હવે આપણે આ વઘારની અંદર તેને વધારે સારો સ્વાદ આપવા આ 1/4 ચમચી જેટલી ખાંડ એડ કરીએ છીએ. હવે આ ખાંડ અને પાણીને આપણે પૂરું સરખું ઉકળવા દેવાનું. પાણી આવી રીતે તમે જોઈ શકો છો, પહેલા નાખ્યું તેનાથી હવે ઘટ થઈ ગયું છે ખાંડ સાથે, તો આટલું આપણે તેને કૂક કરવાનું છે. હવે આપણે ખટાશ માટે તેની અંદર જ લીંબુનો રસ એડ કરીએ છીએ. અત્યારે હું 1.5 ચમચી જેટલો લીંબુનો રસ નાખું છું. ખટાશ તમે તમારી રીતે લઈ શકો છો. હવે આપણું પાણી બળીને ઘણું બધું ઓછું થઈ ગયું છે, તો આપણે તેની અંદર આ પૌવા એડ કરીએ છીએ. આપણે આને સરખા મિક્સ કરવાના, કારણ કે બધી જગ્યાએ હળદર આપણી કોટ થઈ જાય અને પૌવા વ્હાઈટ ના રહે. ફ્રેન્ડ્સ, તમને આ ટાઈમે હળદરનો કલર હજી થોડો ઓછો લાગે તો તમે થોડી એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આ ટાઈમે તમે મીઠું ચાખી પણ લેજો. તમને કદાચ પ્લસ મીઠું કરવું હોય તો તમે અત્યારે એડ કરી શકો છો, જેથી તે પ્રોપર મિક્સ થઈ જશે પૌવામાં. હવે આ પૌવાની અંદર કોથમીર એડ કરીએ છીએ. અત્યારે આપણે થોડી કોથમીર એડ કરીએ છીએ અને બધું મિક્સ કરી દઈએ. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને 5 મિનિટ માટે એમ જ ઢાંકીને રહેવા દઈએ, જેથી ગરમીથી અંદરથી પૌવા સરસ રીતે કૂક થશે અને બધો મસાલો એકબીજા સાથે ભળશે. હવે એક સ્પેશિયલ મસાલો બનાવીએ, જેનાથી આપણા પૌવાનો સ્વાદ બમણો થઈ જશે. અત્યારે હું આ 2 ચમચી કાશ્મીરી મરચું લઉં છું. આ 1 નાની ચમચી ચાટ મસાલો એડ કરું છું. અડધી નાની ચમચી આમચૂર પાવડર એડ કરું છું. આ 1/4 ચમચી જેટલો સંચળ પાવડર એડ કરું છું. ફ્રેન્ડ્સ, આ મસાલો એટલો ચટપટો બને છે કે તમે ઉપરથી જ્યારે પૌવામાં નાખશો ને ત્યારે તેનો સ્વાદ ખૂબ સરસ લાગશે. અને આ અડધી ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરું છું. ફ્રેન્ડ્સ, આ મસાલો તમે બનાવી અને સ્ટોર પણ કરી શકો છો. તમે બનાવીને રાખશો તો પણ તમે કોઈ પણ ચાટમાં ઉપરથી તે વાપરી શકો છો. આપણે આમાં સંચળ અને ચાટ મસાલો નાખ્યો છે, તેથી મેં અત્યારે મીઠું એડ નથી કર્યું. 10 મિનિટ પછી આપણે પૌવાને ખોલી લઈએ. આપણે આ પ્લેટમાં પૌવા લઈએ છીએ. ફ્રેન્ડ્સ, જેવા બહાર મળે છે ને તે રીતે જ અત્યારે આપણે બનાવી રહ્યા છીએ. હવે આપણે આ જે મસાલો બનાવ્યો તે આવી રીતે આની ઉપર સ્પ્રિંકલ કરવાનો છે, એટલે કે છાંટવાનો છે. હવે આપણે જે બટેટા કરીને રાખ્યા તે એડ કરીએ છીએ. ફ્રેન્ડ્સ, આવું કરવાનું કારણ બટેટા બિલકુલ આપણા સોગી નહીં થઈ જાય ને તેનો ટેસ્ટ ખાવામાં સરસ લાગશે. હવે આપણે તેની ઉપર આ તળીને જે સીંગ રાખી તે એડ કરીએ છીએ. હવે તેની અંદર ટમેટા લઉં છું. તેના મેં બી અને રસો કાઢી લીધો છે. હવે તેની અંદર આ ઝીણી સમારેલી ડુંગળી એડ કરીએ છીએ. ડુંગળી ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. આ ઉપરથી અડધી ચમચી લીંબુનો રસ એડ કરું છું. ઉપરથી આપણે થોડા દાડમના દાણા નાખીએ છીએ. ઉપરથી આપણે આલુ ભુજિયા સેવ એડ કરીએ છીએ. વાવ ફ્રેન્ડ્સ, જોતા જ ખાવાનું મન થઈ જાય ને એવા પૌવા બની ગયા છે.